હું આજે તમને મારી અને મારી ફ્રેન્ડ સાથેની કન્વર્ઝેશન શેર કરવા જઈ રહી છું. તો બધા છે ને શાંતિથી સાંભળજો. થોડા દિવસ પહેલાં મારી ફ્રેન્ડ સાથે મારી વાત થઈ તો એને એના લાઈફના એક્સપિરિયન્સ મારી સાથે શેર કર્યો. તો એને મને કીધું કે તને ખબર છે કે મારી એન્ગેજમેન્ટ લાઈફ કેવી હતી. મેં કીધું કે ના, તારી એન્ગેજમેન્ટ લાઈફની મને કેવી રીતે ખબર હોય. તો કે જો સાંભળ, હું તને છે ને મારી એન્ગેજમેન્ટ લાઈફ કેવી મેમોરેબલ હતી ને એ હું તને કહું છું. મેં કીધું સારું. તો એને મને કહ્યું મારી એન્ગેજમેન્ટ 3 વર્ષ રહી. એ 3 વર્ષ મારી લાઈફના એટલા મેમોરેબલ ડે હતા કે હું એવું સમજતી હતી કે 3 વર્ષ આ વિશ્વની સૌથી લકીએસ્ટ ગર્લ હું જોઈશ. એના સિવાય બીજી કોઈ છોકરી જેવી નહીં હોય કે જેને આટલી બધી ખુશી અને આટલા બધા પ્રેમ સાથેનો ટાઈમ સ્પેન્ડ કર્યો હશે. એને મને કહ્યું કે મારો ફિયોન્સે છે ને એ મને સોના, ચાંદી અને હીરાના ઓર્નામેન્ટ્સ દરેક વાર તહેવારે ગિફ્ટ કરે. સારું કહેવાય ને, દરેક વાર તહેવારે સોના ચાંદીના ઓર્નામેન્ટ્સ ગિફ્ટ મળે. તો પછી કહે છે કે વીકેન્ડ્સ હોય ને તો લોંગ ડ્રાઈવ, 5 સ્ટાર 7 સ્ટાર હોટલમાં ફરવું કરવું, એ જ એકદમ મસ્ત એન્જોયની લાઈફ હું જીવતી હતી. અને જો હોલિડે હોય ને તો અમે ફ્રેન્ડ સાથે ફોરેન ટ્રીપ પર પણ જતા રહીએ અને રિસોર્ટ પ્લાન પણ કરી દઈએ. શું મસ્ત! એનાથી વધારે તો તને શું કહું કે શું મજા કરી છે. મેં કીધું સારું કહેવાય. તો કે હું એવી આનંદમાં રહેતી હતી ને કે મને દુનિયાનું બીજું કંઈ સુખ લાગતું જ નહોતું. મેં કીધું રહેતી હતી એટલે હવે નથી રહેતી. તો એને કીધું કે ના યાર, હવે એવું નથી રહ્યું. એન્ગેજમેન્ટ લાઈફ ઇઝ એન્ગેજમેન્ટ લાઈફ અને મેરેજ લાઈફ એ અલગ છે. મેરેજ અને એન્ગેજમેન્ટ લાઈફમાં છે ને બહુ મોટો ફરક છે. મેં કીધું કેમ એવું? તો કે જો હવે તો મેરેજ પછી છે ને પહેલાં તો દર વીકેન્ડમાં ફરવા જતા હતા. હવે છે ને મંથ એન્ડમાં બી નક્કી નથી હોતું કે જઈશું કે નહીં. તો મને કે હવે ચાલ જવા દે મારી બધી વાત, તે તારા લાઈફ પાર્ટનર વિશે તો કંઈ વિચાર્યું હશે ને. મેં કીધું હા, વિચાર્યું છે ને, અને મેં મારો લાઈફ પાર્ટનર ચોઈસ પણ કરી લીધો છે. તો કે હે? તો ચાલ તારા લાઈફ પાર્ટનર વિશે કહે. મેં કીધું મારો લાઈફ પાર્ટનર છે ને એક યુનિક પર્સનાલિટી છે. તો કે યુનિક પર્સનાલિટી એટલે? મેં કીધું તારી જેમ છે ને ડબલ સાઇડેડ ફેસવાળો છે ને મને નથી જોઈતો. મારે તો છે ને મેરેજ લાઈફમાં પણ સેમ હોય અને એન્ગેજમેન્ટ લાઈફમાં પણ સેમ હોય એવો જ લાઈફ પાર્ટનર જોઈએ છે. તો કે સમજાવ તારી યુનિક પર્સનાલિટી વાળો જે તે ચોઈસ કર્યો છે કેવો છે. મેં કીધું ઠીક છે, સાંભળ. જો તને તો સોના ચાંદી અને હીરાના ઓર્નામેન્ટ્સ આપે એવો લાઈફ પાર્ટનર ગમે છે, પણ મને છે ને મારા આત્માને છે ને સોના ચાંદી અને હીરાથી વધારે સદગુણોથી સજાવી દે ને એવો લાઈફ પાર્ટનર ગમે છે. પછી મેં કીધું તને તો 5 સ્ટાર 7 સ્ટાર હોટલમાં જમવા લઈ જાય, ક્લબિંગ પાર્ટિંગ કરાવે એવો લાઈફ પાર્ટનર ગમે છે. જ્યારે મને છે ને રસેન્દ્રિય પર છે ને કાબુ આપીને ઇન્દ્રિયોનો વિજેતા બનાવી દે ને એવો લાઈફ પાર્ટનર ગમે છે. તને લોંગ ડ્રાઈવ અને કોન્સર્ટમાં લઈ જાય એવો લાઈફ પાર્ટનર ગમે છે ને, પણ મને તો છે ને શાસ્ત્રના રહસ્યોમાં વિહરણ કરાવે ને એવો લાઈફ પાર્ટનર ગમે છે. પછી તને તો મૂવીમાં વધારે ઇન્ટરેસ્ટ છે, તો તને તો એ દરેક જે નવી મૂવી બહાર પડે એ જોવા લઈ જાય એવો લાઈફ પાર્ટનર ગમે. પણ મને છે ને મારા આત્માનું દર્શન કરાવે ને એવો લાઈફ પાર્ટનર ગમે છે. તો એને મને કીધું કે એવો તો કેવો તે લાઈફ પાર્ટનર ચોઈસ કર્યો છે કે તને એ આવું બધું આપે છે. મેં કીધું તને બી જાણવાની ઈચ્છા છે, બરાબર છે. મેં કીધું મારો લાઈફ પાર્ટનર બીજો કોઈ નહીં, પરમ તારક પરમાત્મા એ જ મારા લાઈફ પાર્ટનર છે. તો તારો લાઈફ પાર્ટનર તો છે ને કદાચ તને દિવસમાં 5-7 કલાક આપી શકતો હશે, પણ મારો લાઈફ પાર્ટનર છે ને એ મારી સાથે 24/7 રહે છે અને એ ક્યારે મારો હાથ છોડવાનો જ નથી. એટલે મને ટેન્શન લેવાની જરૂર નથી. બોલો, તમને બધાને મારી ચોઈસ ગમી ને? મારા મમ્મી પપ્પા અને ભાઈને તો મારી ચોઈસ ગમી, એટલે મારો હાથ કોઈ વરના હાથમાં નહીં, પરમ તારક પરમાત્મા જીનવરના હાથમાં દેવા લઈ જઈ રહ્યો છે. તો હવે એ મારા લવેસ્ટ ડિયરેસ્ટ ગોડને હું કંઈ ડેડિકેટ કરવા માંગુ છું
સુવર્ણમય કિરણોથી પથરાયો છે આજે અપ્રતિમ પ્રકાશ. મગમગાયમાન થયેલા પુષ્પો ફેલાવે છે ચારો દિશામાં સુવાસ. દુંદુભી ભૂંગલ બાજે ને બાજે ઢોલ નગાર સહેનાઈના નાદ. સુણી દીક્ષાની દિવ્ય ધ્વનિ ઝૂમી આ ધરતીને આકાશ. આવ્યો છે અવસર આજ મારા જીવનમાં અતિ ખાસ. છૂટશે જંજાળ ને ફરશે ગુરુકુલવાસ. લબ્ધિ વિક્રમ રાજયસ કૃપા સે હૈયે હો વિતરાગતાનો વાસ. સુણી દીક્ષાની દિવ્ય ધ્વનિ ઝૂમી આ ધરતીને આકાશ. સર્વાંગી સર્વોદય અને શુભોદય કરવાની છે આસ. રત્નત્રયને આરાધી બનું હું વાચમ્યમ ખાસ. આગમવાણીનું પાન કરતા થાય કર્મોનો વિનાશ. સુણી દીક્ષાની દિવ્ય ધ્વનિ ઝૂમી આ ધરતીને આકાશ. સુણી દીક્ષાની દિવ્ય ધ્વનિ ઝૂમી આ ધરતીને આકાશ.